ખાસ કરીને નવું એરપોર્ટ એટલે મોદી સાહેબનો ડ્રીમ હતું કે સૌરાષ્ટ્રને ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવું, અને ડિમાન્ડ પણ હતી, અને આપણે બહુ સારી મોટી ભેટ આપી છે મોદી સાહેબે. એરપોર્ટનું ઓપનિંગ થઈ ગયું છે, અહીંયા શિફ્ટ પણ થઈ ગયું છે, પણ નાની મોટી કોઈ કચાશ હોય એની મેં જે તે અધિકારી છે દિગંત બોરા કરીને એરપોર્ટ ડાયરેક્ટર, એને સૂચના આપી છે કે પાણી જેવી બાબત છે કે પીવાનું પાણી કે ટોયલેટમાં પાણી ન આવતું કે પાર્કિંગના પ્રશ્નો, એ પ્રશ્નો ઝડપથી ઉકેલવા આજે જ મેં વાત કરી છે, ને ટૂંક સમયમાં એનો બધો જ વ્યવસ્થા થઈ જશે. પણ પછી જ્યારે મેઇન બિલ્ડિંગ છે, નવું બિલ્ડિંગ બની જશે ત્યારે કોઈ અસુવિધા પણ નહીં થાય, ને અત્યારે પણ જે અસુવિધા કોઈને લાગતી હોય પેસેન્જરો, હું આજકાલમાં ત્યાં મુલાકાત પણ લેવાનો છે, સાહેબારે પણ ચર્ચા કરવાનો છે, ને જે ઘટતી સગવડ છે એ પૂરી કરવાના પૂરા પ્રયત્ન કરશું, જેથી કરીને ઇન્ટરનેશનલ એરપોર્ટ છે એનો એની જે ગરિમા છે જળવાઈ રહી, અને એના માટેની જે કોશિશ કરવાની એ કરાવશું. રમભાઈ, એવું નથી લાગતું કે આ એરપોર્ટનું શિફ્ટિંગ થોડું વહેલું થયું હોય, કારણ કે હજુ ઇન્ટરનેશનલ ફ્લાઇટ શરૂ થવાને પણ વાર છે, તો ત્યાં સુધી કદાચ રાજકોટ સિટીમાં જે એરપોર્ટ હતું તે ઉપયોગ કરી શકાય એવું બની શકે? હવે એ તો સરકાર લેવલનો પ્રશ્ન છે કે એરપોર્ટ વહેલું ચાલુ કરી દીધું કે સગવડ ઓછી છે, પણ એ સરકારનો નિર્ણય છે, અને એના કોઈ કારણો હશે, મને એનો આઈડિયા નથી, પણ હું એવું માનું છું કે વહેલું એટલા માટે ચાલુ કર્યું કે માર્ચ સુધીમાં ઇન્ટરનેશનલ ચાલુ થશે, ત્યાં સુધીમાં બધી ફ્રીક્વન્સી, બધી ફ્લાઇટો, નવી ફ્લાઇટો આવવાની છે એ પણ સેટ થઈ જાય. અને પહેલે દિવસે જે એરપોર્ટમાં કોઈ ગુજરાતી પાયલોટ હતા, જે પહેલી ફ્લાઇટ આવી હતી ઇન્દોરથી, એને કીધું કે આ રનવે ખૂબ સારો છે ને આવો સ્મૂથલી રનવે અમે પહેલી વખત જોયો છે. એટલે અંદરની જે વ્યવસ્થા છે એ સારી છે, માત્ર કોઈ પરચૂણ કામકાજ બાકી રહી ગયું અથવા તો કોઈ અધિકારીની કોઈ મિસ્ટેકના હિસાબે આ જે વાત થઈ છે તો એનું સોર્ટ આઉટ કરી લેશે એ લોકો. રામભાઈ, ખાસ કરીને જે અમદાવાદ 6 હાઈવે છે, હીરાસર એરપોર્ટ જવા માટે રોડ રસ્તામાં પણ ઘણી બધી સમસ્યા અને ખામી છે, મુસાફરોને મુશ્કેલી થઈ રહી છે, આ બાબતે એ બાબતે હું સરકારશ્રીનું ધ્યાન દોરીશ કે ટ્રાફિક જામ ન થાય, બ્રિજ જે છે એ બ્રિજ બની જાય બરાબર વ્યવસ્થા, અને સારી રીતે એરપોર્ટ આવવા જવામાં કોઈ વિક્ષેપ ન પડે, કોઈ ટ્રાફિક જામ ન થાય, એના માટે યોગ્ય જગ્યાએ યોગ્ય સ્થળે રજૂઆત બી કરશું અને સોલ્યુશન પણ કાઢશું. નેશનલ હાઈવે પણ હમણાં ગ્રીનલેન્ડ ચોકડીથી જેતપુર સુધીનો જે 6 લેન બનવાનો છે એનું પણ ટૂંક સમયમાં નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ કરીને મોહનભાઈને સાથે રાખીને એનું પણ ખાતમુહૂર્ત કરવાનું છે, જેથી આગળ જેતપુર સુધી પણ જે ટ્રાફિક સમસ્યા છે એ બધી દૂર થઈ જશે.